नमस्कार विद्यार्थी मित्रों, फरी एक बार तमारो हार्दिक स्वागत छे। आज आपणे धोरण नंबर 10 में विषय गणित चेप्टर नंबर 7 याम भूमिति में आपणे आगळ शीखवानुं छे। तो पहला प्रश्न नंबर 7 के ए बी वर्तुळनो व्यास छे, वर्तुळनुं केन्द्र 2, -3 छे अने बी 1, 4 एक अंत्यबिंदु आपणने आपेला छे। बीजा अंत्यबिंदु आपणे धारी लईए, धारो कि क्या छे, x, y। तो आपणे लखीए, धारो के व्यासनो एक अंत्य बिंदु कयो आपणे ए x, y छे। हवे तो व्यासनो मध्य बिंदु ए वर्तुळनो केन्द्र बनशे। व्यासनो मध्य बिंदु ए वर्तुळनो केन्द्र बनशे, बराबर। એટલે કે મધ્ય બિંદુના આપણે યામ મેળવવાના છે, એટલે કે મધ્ય બિંદુના યામ આપણે કઈ રીતે મળે, તો કે ઓ 2, -3 બરાબર એક્સ યામનો સરવાળો, એટલે x+1/2, વાય યામનો સરવાળો ભાગ્યા 2, એક્સ યામ સરખાવી દે એટલે કે 2 = x+1/2, 2 = 2 એટલે કે 4 = x+1, x = 3, હવે વાય આમ સરખાવીએ એટલે કે -3 = y+4/2, 2 આ બાજુ એટલે કે -6 = y+4, 4 આ બાજુ એટલે કે y = -6 - 4, માટે y = કેટલા થશે, -10। તો એ બિંદુના યામ આપણને કયા મળે, એ x, y = 3, -10 મળે। ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 9 તરફ જઈએ, તો કે એ 2, -2, 2 અને બી 2, 8 ને રેખાખંડનો 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ આપણે મેળવવાના છે। એટલે આપણે ધારી લઈએ, ધારો કે એ બી રેખાખંડનો 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુ P1, P2 અને P3 છે। તો આપણે લખી દઈએ, ધારો કે એ બી રેખાખંડનો 4 સમાન ભાગમાં विभाजन करता बिंदुओं क्या छे, P1, P2 અને P3 છે। એમાંથી આપણે P1 બિંદુ લઈએ, કે P1 બિંદુ એ AB નું A તરફથી કેટલા ગુણોત્તરમાં વિભાજન કરે, તો કે 1:3, એટલે ઉદાહરણ તરીકે આ રીતે થશે, A અને બી છે, અહીં આપણને P1 બિંદુ આપેલો છે, તો આ 1 ગુણોત્તર થશે અને આ કેટલો થશે, 3, 1, 2, 3 એટલે કે 3, એટલે કે P1 બિંદુ એ બીનો એ તરફથી કેટલા ગુણોત્તરમાં, 1:3 ગુણોત્તરમાં વિભાજન કરે છે। માટે P1 બિંદુના યામ એટલે કે P1 x, y બરાબર, સૂત્ર આપણે કહ્યું છે, m1x2+m2x1 ના છેદમાં m1+m2, તેવી રીતે m1y2+m2y1 ના છેદમાં m1+m2। અહીં આપણે ગુણોત્તર ધારી લઈએ કે m1 ના છેદમાં m2 બરાબર કેટલા છે, 1/3। હવે આપણે કિંમત લખીએ, એટલે m1 કેટલા છે, 1, x1 ને x2, હવે x1 x2 કેટલા થશે, 2, પ્લસ m2 = 3, x1 = કેટલા છે, -2, છેદમાં 1+3, m1 1, y1 કેટલા થશે, y2 આપણે કેટલા થશે, 8, પ્લસ m2 એટલે 3 છે, y1 કેટલા છે, 2, છેદમાં 1+3, એટલે કિંમત લખીએ, એટલે કે 2 - 2 = 6, છેદમાં આવશે 4, 8+6 છેદમાં આવશે 4, એટલે કે -4/4, અને 8 ને 6 = 14, 14/4, એટલે કે આ બંને કેન્સલ, એટલે કે -1 ને 7 = 14, 2 = 4, એટલે કે 7/2 આ આપણને મળ્યા P1 ના યામ। P1 ના યામ આપણને કયા મળ્યા, -1, 7। તો હવે અહીં આપણને આપેલું છે કે એ સમરેખ
पी टू समरेख बी तथा ए पी टू बराबर पी टू बी बराबर कितना टू के होवा थी पी टू ए ए बी नो शू कहवा छे ए बी नो मध्य बिंदु बने એટલે એનો મતલબ કે પી ટુ એ બી નો શું છે મધ્ય બિંદુ છે એટલે પેલા આપણે મધ્ય બિંદુ ને આમ મેળવી લઈએ એ બી અને અહીંયા આપણે પી ટુ માટે પી ટુ મધ્ય બિંદુ ને આમ આપણે શું છે પી ટુ એક્સ કોમા વાય બરાબર એક્સ આમનો સરવાળો માઇનસ ટુ પ્લસ ટુ બાય ટુ વાય આમનો સરવાળો ટુ પ્લસ એટ બાય ટુ એટલે કે પી ટુ એક્સ કોમા વાય બરાબર બે માંથી બે એટલે જવાબ શું આવશે ઝીરો આઠ ને બે દસ દસ ભાગ્યા બે એટલે કેટલા આવશે પાંચ એટલે પી ટુ આપણને કેટલા મળ્યા ઝીરો કોમા ફાઈવ હવે આ પી ટુ હવે જો પી ટુ સમરેખ પી ટુ પી થ્રી અને બી તથા પી ટુ પી થ્રી બરાબર પી ટુ પી થ્રી બરાબર પી થ્રી બી બરાબર કેટલું છે કે હોવાથી કે હોવાથી આપણે શું લખે પી થ્રી એ કોનું મધ્ય બિંદુ પી થ્રી એ પી ટુ બીનું મધ્ય બિંદુ બને મધ્ય બિંદુ બને એટલે આપણે આ રીતે લખાય અહીં પી ટુ આવશે અહીંયા આવશે બી બિંદુ યામ આવશે હવે આપણને પી ટુ બી અને અહીં પી થ્રી એટલે કે પી થ્રી ના યામ મળવાના એટલે કે પી થ્રી એક્સ કોમા વાય બરાબર સરવાળો પી ટુ બરાબર કેટલા છે ઝીરો બી બરાબર આપણને આપેલા છે કેટલા આપ્યા છે ટુ છેદમાં આવશે બે વાય પાંચ બી બરાબર આપણને કેટલા આપ્યા છે આઠ છેદમાં આવશે બે એટલે કે બે ના છેદમાં બે એટલે કેટલા આવશે એક અને અહીં કેટલા આવશે તેર ના છેદમાં બે એટલે કે પી થ્રી એક્સ કોમા વાય બરાબર આપણને કેટલા મળ્યા વન કોમા તેર બાય ટુ તો આમ આપણને ચારે એટલે કે ત્રણ ત્રણ પી વન પી ટુ અને પી થ્રી મળે જો તમને વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક સબસ્ક્રાઈબ તેમાં તમારા ફ્રેન્ડ સર્કલના ગ્રુપમાં આગળ શેર કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ આભાર